સૌ પ્રથમ અહીં સબસ્ક્રાઇબ પર ક્લિક કરો, બાજુમાં આવતા બેલ જેવી નિશાની પર ક્લિક કરો, એજ્યુસફર ચેનલના તમામ વિડીયોના અપડેટ્સ આપના ફોનમાં મળતા રહેશે. નમસ્કાર મિત્રો, હું નિકુંજ ગોડેશ્વર આપ સર્વનું ફરી એકવાર એજ્યુસફરમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આપણે ભણી રહ્યા છીએ ભારતનો ઇતિહાસ અને એમાં પણ આધુનિક ભારતનો ઇતિહાસ. ત્યાર પછી 20મો લેક્ચર આપણે આના પહેલા ભણ્યા હતા, એ હતું અહેમદીયા આંદોલન. સર સૈયદ અહેમદ ખાન વિશે આપણે માહિતી મેળવી, અલીગઢ આંદોલન અને દેવબંધ સ્કૂલ. મિત્રો આ જે 20મા લેક્ચરમાં જે આપણે અભ્યાસ કર્યો એ મુસ્લિમ સમાજ સુધારક આંદોલન હતા, કે મુસ્લિમોમાં જે સમાજ સુધારાઓ થયા એના જે પાશ્ચાત્ય રીતિ નિયમો એમાં થોડો અમલ કરવામાં આવ્યો, એટલે કે જે વિદેશી સંસ્કૃતિ છે એના થોડા સારા પાસાઓનો અભ્યાસ કરીને, સર સૈયદ અહેમદ ખાન અને બધા અભ્યાસ કરીને એમાં થોડા મુસ્લિમ સમાજમાં જે સમાજ સુધારાઓ થયા એના વિશે આપણે માહિતી મેળવી. અને આજે આપણે 21મો લેક્ચર ભણવાના છીએ સમાજ સુધારક તરીકે પારસી સમાજમાં જે આંદોલન થયું સુધારા માટેનું, એ શીખ સુધારા આંદોલન થયું એ, અને થિયોસોફિકલ સોસાયટી એના વિશે આપણે આજે માહિતી મેળવાના છીએ. એમાં પહેલો આપણો ટોપિક છે એ છે પારસી સમાજ સુધારનું આંદોલન, એટલે પારસી સુધાર આંદોલન એવું પણ આપણે કહી શકીએ. જો સૌથી પહેલા આપણે માહિતી મેળવી કે પારસી સમાજ હતો એ શિક્ષિત સમાજ હતો, કારણ કે આ બધા લગભગ બધા મોટા ભાગે વેપારીઓનો એક સમુદાય હતો, એટલે કે આ અંગ્રેજી શિક્ષા પ્રાપ્ત કરીને પારસીઓના એક સમૂહે 1851માં આ પારસી સમાજના લોકોએ એક સભાની સ્થાપના કરી સમાજ સુધારક તરીકે. એનું નામ હું અહીં લખી નાખું, રહનુમાઈ માઝદાયા સ્નાન સભા. જો આ એનું નામ છે, આ એક 1851માં સ્થાપના થઈ હતી, રહનુમાઈ માઝદાયા સ્નાન સભા. આ જે સ્થાપના થઈ એ શિક્ષિત પારસીઓએ એમની સ્થાપના કરી હતી, જે અંગ્રેજી શિક્ષણ મેળવેલું છે એવા શિક્ષિત પારસી આગેવાનોએ આમની સ્થાપના કરી હતી આ સભાની. અને એ આ સભાએ પારસીમાં પારસી ધર્મના સમાજ સુધારા માટે ઘણા બધા પ્રયત્નો આ સભાએ કર્યા હતા. પછી આનો ઉદ્દેશ્ય હતો કે પારસી સમાજને પુનરુદ્ધાર કરવો. આનો ઉદ્દેશ્ય શું હતો આ સભાનો, તો કે પારસી સમાજ છે તેમનો પુનરુદ્ધાર કરવો, એ આ સભાનું અગત્યનું કાર્ય હતું. અને જે પારસી સમાજમાં જોવા મળે છે પ્રાચીન સંસ્કૃતિ તેમને જાળવવી અને તેમને વધારે તર્કસંગત રીતે તેમને ઉજાગર કરવી. હું સમજાવું તમને, આ પારસી સમાજને આજે સભા સ્થપાણી રહનુમાઈ માઝદાયા સ્નાન સભા 1851માં એમનો ઉદ્દેશ્ય હતો કે પારસી સમાજનો પાછો પુનરુદ્ધાર કરવો, એટલે કે જે પારસી સમાજમાં પ્રાચીન સંસ્કૃતિ જોવા મળતી હતી તેમને જાળવી રાખવી, અને આ જે સંસ્કૃતિ એટલે કે તેમને પ્રાચીન સંસ્કૃતિને વધારે તર્કસંગત રીતના તેમને ઉજાગર કરવી, એટલે એને બહુ સારી રીતના સમાજમાં લાગુ કરવાની કોશિશ કરવી, અને જે એમાં પણ થોડા ખોટા રીતિ રિવાજો છે એમને દૂર કરવા અને વધારે વધારે સારા રીતિ રિવાજોને અપનાવવા અને એક આખા પારસી સમાજનો પુનરુદ્ધાર કરવો, એવું આ સભાનું એક અગત્યનું કાર્ય હતું. અને આની સ્થાપના જે અંગ્રેજી શિક્ષણ મેળવેલા હતા એવા શિક્ષિત પારસી આગેવાનોએ આની સ્થાપના કરી હતી, એ આગેવાનોના નામ પણ આપણે આગળ જોશું આ લેક્ચરમાં. પછી એમની સ્થાપના કોણે કરી, તો એ આગેવાનોના નામ હું અહીં લખી દઉં, જો એ આગેવાનોના નામ અગત્યના છે. તમે રિટર્ન એક્ઝામ લખતા હોય કોઈ પણ એક્ઝામમાં, તમે આ લખાણની રીતના એક્ઝામ લખતા હોય રિટર્ન એક્ઝામ, તો આ નામ તમારે ખાસ દર્શાવવા જોઈએ. તો એમાં છે નેહરોજી ફર્દોનજી, પછી બીજા જે સમાજ સુધારક હતા પારસી સમાજના દાદાભાઈ નવરોજી,
પછી બે ત્રીજા હતા એ કે આર કામા અને ચોથા જે સમાજ સુધારક હતા એ હતા એસ એસ બંગાળી. આ જે આગેવાનો છે એ પારસી સમાજના સુધારા માટે, પારસી સુધારા આંદોલનના આગેવાનો કોણ કોણ હતા તો કે નેહરોજી ફરદોનજી, પછી બીજા હતા દાદાભાઈ નેહરોજી, પછી ત્રીજા હતા કે આર કામા અને ચોથા હતા એસ એસ બંગાળી. આ ચારેય નામ ખૂબ અગત્યના છે, એટલે તમારે ખાસ યાદ રાખવા કે પારસી સમાજમાં જે સુધાર આંદોલનો થયા એના આ ચારે ચાર લોકોએ ખૂબ એના આ સમાજ સુધારો કરવા માટેના આગેવાનો આ ચાર લોકો હતા. એટલે એમણે ખૂબ ખૂબ પ્રયત્નો કર્યા કે આ પારસી સમાજનો આખો પુનરુદ્ધાર થાય અને એમાં નવા વિચારોનો પ્રવેશ થાય અને એની જૂની સંસ્કૃતિ જળવાઈ રહે અને સમાજનો સુધારો થાય એવા આ લોકોએ વધારે વધારે પ્રયત્નો કર્યા હતા. પછી આ જે સભાની સ્થાપના થઈ, આગળ જોઈએ રહેનુમાઈ માઝદાયા સ્નાન સભા, આ જે સભા હતી એના વિચારોને પારસી સમાજના લોકો સુધી પહોંચાડવા માટે એક એણે મેગેઝિન ચાલુ કર્યું, એક પત્રિકા ચાલુ કરી અને એનું નામ હતું રાસ્ત ગોફતાર. જો આ એમની પત્રિકાનું નામ છે કઈ તો કે રાસ્ત ગોફતાર. આ થોડા નામ અઘરા છે કારણ કે એ પારસી સમાજની જે લેંગ્વેજ છે એના આધારે આ નામ હશે, એટલા માટે થોડા નામ અઘરા છે, પણ તમે વારંવાર આને બોલવાની ટ્રાય કરશો તો લગભગ મેમોરાઇઝ થઈ જાય છે, આ એટલા બધા તો હાર્ડ નથી. જે પારસી સમાજના જે લોકો હોય એમના સુધી આ એના સારા સારા જે વિચારો છે એને પહોંચાડવા માટે આ એક પત્રિકા ચાલુ કરે છે આગેવાનો અને એનું નામ એને રાખ્યું હતું રાસ ગોફતાર. આ ખાસ અગત્યનું છે. પછી આપણે સુધાર આંદોલન તરીકે પારસી સમાજમાં શું કર્યું તો કે આ પારસી જે ધર્મ હતો એમની માન્યતાઓ અને રીતિરિવાજો આ લોકોએ ઘણું બધું પરિવર્તન કર્યું. આજે આ સમાજ સુધારક આંદોલનના આગેવાનો હતા એમણે એમની માન્યતાઓ જે છે જૂની માન્યતાઓ અને એના જે પારસી ધર્મના રીતિરિવાજો છે એમાં એણે ઘણી બધું પરિવર્તન કર્યું કે અત્યારના હાલના જે જરૂરિયાત પ્રમાણેના વિચારો છે એને જાળવી રાખ્યા અને જૂની જે એની પદ્ધતિઓ છે એમને પણ એને જાળવી રાખવાનો પ્રયત્ન કર્યો, પણ એમાં અમુક એવા રીતિરિવાજો હતા એને એના લિસ્ટમાંથી ડિલીટ કરી દીધા, એટલે કે એના લિસ્ટમાંથી એને દૂર કર્યા અને નવા વિચારોને અપનાવ્યા અને એક પારસી સુધાર પારસી ધર્મ સુધારનું એક એણે અગત્યનું કાર્ય કર્યું એવું આપણે કહી શકીએ. પછી એમના ક્યાં ક્યાં ઉદ્દેશ્યો હતા એ પણ એક આપણે નાનકડી નોટ કરીને જોઈ લઈએ કે એમણે ક્યાં ક્યાં સુધારો કરવાનો પ્રયત્ન કર્યા. પછી જે જે એમાં બુરાઈઓ હતી પારસી ધર્મમાં, એટલે એ કઈ કઈ હતી તો કે પડદા પ્રથા એમાં પણ જોવા મળતી હતી, પડદા પ્રથાનો વિરોધ કર્યો આ લોકોએ. પછી બીજી બુરાઈ હતી એ છે એને સ્ત્રીઓની એને વહેલા લગ્ન થઈ જતા હતા, એટલે સ્ત્રીઓને ઓછી ઉંમરમાં એ લોકો પહેલા જૂના જમાનામાં લગ્ન કરાવી દેતા, તો આમણે સ્ત્રીઓની જે લગ્ન થાય એની ઉંમરમાં એને વધારો કરવાની કોશિશ કરી, એટલે કે સ્ત્રીના લગ્નની ઉંમર માં વધારો કરવાને આપણે કોશિશ કરી એવું આપણે કહી શકીએ. પછી એમણે જે ત્રીજો સુધારો કર્યો એ સ્ત્રીઓને શિક્ષણ મળી રહે, એટલે કે સ્ત્રી શિક્ષણ ને સ્ત્રી શિક્ષણની એ લોકોએ વકાલત કરી એવું આપણે કહી શકીએ. એટલે આ લોકો જે હતા પારસી ધર્મના સુધાર આંદોલનના આગેવાનો આપણે જોયા એ આ ત્રણ પ્રથાઓનો એ લગભગ લગભગ એમાં સુધારો કરવાનો એણે પ્રયત્નો કર્યો. એક તો પડદા પ્રથાને એણે દૂર કરવાનો એટલે કે વિરોધ કર્યો, પ્રયત્ન કર્યો અને સ્ત્રીઓના લગ્નની જે ઉંમર હતી એમાં એણે વધારો કર્યો, વધારો કરવાની કોશિશ કરી કે સ્ત્રીઓના જે નાની ઉંમરમાં લગ્ન થઈ જતા હતા એની તમે સ્ત્રીની ઉંમર થોડી વધારે થાય ત્યાર પછી એમના લગ્ન કરો એવું એ લોકોને સમજાવતા હતા. પછી સ્ત્રી શિક્ષણની એ લોકોએ આ સમાજ સુધારકોએ વકાલત કરી. આ રીતના એક પારસી સમાજ સુધારક આંદોલન થયું અને એ આંદોલનના કારણે આપણે એવું કહી શકીએ કે થોડા સમય પછી પારસી જે સમાજ છે
एक नवी पाश्चात्य सभ्यता तरीके आखू एक विकसित समाज तरीके भारतना भारत में एक आ धर्म खूब ज विकास पमी गयो। मीन्स एम जे आधुनिक पद्धतिओन सौथी पहला जो दर्शन कराए हुए तो ये पारसी समाजे करे कारण के सौथी विकसित समाज तरीके आमनु स्थान आमने ग्रहण कर्यु के जे बीजा समाज हता हिंदू समाज मुस्लिम समाज शीख समाज आ बधा समाजों करता सौथी वधारे विकसित समाज तरीके आ पारसी समाज ओळखाणो कारण के आ बधा जे प्रथाओ अने समाज खूब नानो हतो एटले आमां सुधारो बहु फटाफट थया अने बहु सरस रीतना लोकोए प्रयत्न कर्यो एटला माटे समाज आनो आखो सुधारो थयो पारसी धर्मनो। आ रीतना आपणे जोयुं पारसी सुधार आंदोलन अने एमां बे मुद्दा खास अगत्यना छे तमारे खास याद राखवा। एक तो एना जे आगेवानो नाम मैं आग चार नाम नो उल्लेख कर्यो ए चारे नाम अगत्यना छे। पछी एमणे जे 1851 मां पहेली सभानी स्थापना करी रहनुमाई माजदाया स्नान सभा आ एक खास समर याद राखू अने पारसी धर्मना लोको सुधी विचारो पहोंचाडवा माटे एक पत्रिका एने चालू करी रास्त गोफ्तार आ पत्रिका पण तमारे खास याद राखवी आमांथी प्रश्न पूछाई शकवानी बहु वधारे संभावना छे। ओके त्यार पछी आपणे जोईए शीख सुधार आंदोलन આપણે જોઈએ તો શીખ ધર્મના સુધારા માટે એક આખું આંદોલન થયું એને કેવું કે એને ક્યાં નામથી ઓળખાય છે તો કે શીખ સુધાર આંદોલન। આ શીખ સુધાર આંદોલન થવા માટે એક સૌથી અગત્યની એક સભાની સ્થાપના થઈ 1873 માં કઈ જગ્યા અમૃતસરમાં। આ એક શીખોનું બહુ મોટું ધાર્મિક સ્થળ પણ છે હાલમાં સુવર્ણ મંદિર ત્યાં આવેલું છે ઇન ધ ગોલ્ડન ટેમ્પલ અમૃતસરમાં એટલા માટે આ બહુ ફેમસ શીખોનું ધાર્મિક સ્થળ છે આ તો પણ તમે યાદ રાખજો કે ત્યાં એક સભાની સ્થાપના થઈ એનું નામ હતું સિંહ સભા આંદોલન। જો સિંહ સભા આંદોલન થયું શીખ ધર્મના સુધાર માટે અને એનો પ્રારંભ થયો 1873 અમૃતસરમાં આ તમે ખાસ યાદ રાખજો। ત્યાંથી એમનો આખો શીખ ધર્મનો સુધારનો એક આખો યુગ ચાલુ થયો એવું આપણે કહી શકીએ અને એમના બે મુખ્ય ઉદ્દેશ્ય હતા એ ક્યાં ક્યાં ઉદ્દેશ્ય હતા એ આપણે જોઈએ। પહેલું હતું શીખોને આધુનિક પાશ્ચાત્ય શિક્ષા ઉપલબ્ધ કરાવી એટલે કે શીખોમાં શીખ ધર્મ જે છે જે શીખ સમાજ છે એમાં શિક્ષણનું પ્રમાણ વધારવું અને એ પણ કેવું શિક્ષણ તો કે આધુનિક શિક્ષણ શિક્ષણનું પ્રમાણ વધારવું આ એક એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે સિંહ સભા આંદોલન જે થયું એના બે ઉદ્દેશ્ય હતા એમાં પહેલો ઉદ્દેશ્ય શીખ સમાજનું શિક્ષણનું પ્રમાણ શીખ સમાજમાં વધારવું પછી બીજો એનો ઉદ્દેશ્ય હતો એ હતો કે શીખ ધર્મના હિતોને જે નુકસાન પહોંચાડે એવા ઈસાઈ મિશનરીઓ અને હિન્દુ રૂઢિવાદીઓ વિરુદ્ધ સંઘર્ષ કરો એટલે કે શીખ સમાજના વિરોધીઓનો વિરોધ કરવો એવું આપણે કહી શકીએ વિરોધીઓનો વિરોધ કરવો આ પહેલો જે ઉદ્દેશ્ય હતો શીખ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધારવું એના માટે એમણે ખૂબ પ્રયત્નો કર્યા અને લગભગ આપણે કહી શકીએ કે આખે આખા પંજાબમાં એક ખાલસા સ્કૂલોની સ્થાપના કરી કે પૂરેપૂરા પંજાબમાં એમ પણ કહી શકીએ કે પંજાબના મોટા ભાગના પ્રાંતોમાં ખાલસા સ્કૂલની સ્થાપના કરી જો આ ખાલસા સ્કૂલની સ્થાપના કરવામાં આવી શીખ સમાજ દ્વારા કે પંજાબના મોટા ભાગના પ્રાંતોમાં શીખોમાં એક આધુનિક શિક્ષણનું પ્રમાણ વધે એટલા માટે ખાલસા સ્કૂલોની સ્થાપના કરવામાં આવી આ પહેલો ઉદ્દેશ્ય એમનો પૂરો કરવા માટે પણ આ શીખ સમાજમાં એક સિંહ સભા જે સ્થાપના થઈ હતી એના પ્રયાસોમાં વધારેમાં વધારે ગતિશીલતા ક્યારે આવી તો કે અકાલી આંદોલન ચાલુ થયું ત્યારે તો હવે અકાલી આંદોલન ઉપર થોડું આપણે ફોકસ કરીએ અને એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ તો અકાલી જે આંદોલન છે આંદોલન એ કોનો એક ભાગ હતો તો કે સિંહ સભા આંદોલનનો
સિંહ સભા આંદોલન જે થયું એનો જ એક ભાગ હતો અને અકાલીઓનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ગુરુદ્વારો જે છે શીખના ગુરુદ્વારો એના મેનેજમેન્ટમાં સુધારો કરો. અકાલી આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો તો કે ગુરુદ્વારા જે છે ગુરુદ્વારાઓ ના મેનેજમેન્ટમાં સુધારો કરો. આમાં આગળ આપણે હું ભણાવું તમને કે ગુરુદ્વારોમાં જે મેનેજમેન્ટ એટલે કે જે વહીવટ થતો હતો એમાં સુધારો કરો. કે આ એ વખતે એવી કન્ડિશન હતી કે ગુરુદ્વારા જે હતા શીખોના જે ધાર્મિક સ્થળ એને શું કહેવાય ગુરુદ્વારાઓ એમાં ભ્રષ્ટ અને ઉદાસી મહંતોનું રાજ હતું. એને દૂર કરવા માટે આમણે એક આખું આંદોલન કર્યું અને એને એ નામથી ઓળખાણું અકાલી આંદોલન. જો કોના કોને દૂર કરવા માટે એ પણ હું લખી દઉં. ભ્રષ્ટ અને ઉદાસી જે આ મહંતો હતા ગુરુદ્વારાના મહંતોને દૂર કરવા માટે આ આખું આંદોલન થયું અકાલી આંદોલન. એ શું કામ થયું એવો પણ પ્રશ્ન પૂછાય. તો ગુરુદ્વારાઓના જે મેનેજમેન્ટ થતું હતું ગુરુદ્વારાઓમાં એમાં સુધારો કરવા માટે અને ભ્રષ્ટ અને ઉદાસી મહંતોને આ ગુરુદ્વારાઓથી દૂર કરવા માટે અને સરકારી સંરક્ષણની આડમાં આ જે ખોટા કાર્યો કરતા હતા એને દૂર કરવા માટે આ એક અકાલી આંદોલન થયું હતું. અને આ ક્યારે થયું હતું કે 1921માં લગભગ આ આંદોલનની શરૂઆત થઈ હતી 1921માં. અને પછી અંગ્રેજ સરકારે આને 1922માં અંગ્રેજ સરકારને ભાન થયું અને એમણે ખૂબ જ લોકપ્રિય એવો શીખ ગુરુદ્વારા એક્ટ પસાર કર્યો. જો આ પણ ખૂબ અગત્યનું છે કે શીખ ગુરુદ્વારા એક્ટ પસાર કરવામાં આવ્યો અને એમના મહંતોનું રાજ્ય હતું જે એનું રાજ હતું મહંતોનું આ ગુરુદ્વારાઓમાં એમને દૂર કરીને એની એક સંસ્થા છે શીખ સંસ્થા એને એનો બધો જ કાર્યભાર સોંપવામાં આવ્યો અને એ સંસ્થાનું નામ હતું શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટી. શિરોમણી ગુરુદ્વારા વહીવટી કમિટી આ એક આખું શીખ સમાજનું જે ગુરુદ્વારાઓ હતા એનું બધું જ વ્યવસ્થાનું કાર્ય એટલે કે મેનેજમેન્ટનું કાર્ય વહીવટનું કાર્ય એના મહંતોને દૂર કરીને અંગ્રેજ સરકારે આ એક્ટ પસાર કર્યો કે શીખ ગુરુદ્વારા એક્ટ. અને એના આધારે જે ગુરુદ્વારાઓ હતા મુખ્ય એ બધા જનું વહીવટ એટલે કે એનું જે વહીવટી કામકાજ થતા હતા એનું જે મેનેજમેન્ટ થતું હતું એ શીખ શિરોમણી ગુરુદ્વારા વહીવટી કમિટીને હાથમાં સોંપી દીધું. એટલે કે આખી કમિટી એનો એક હેન્ડલિંગ કરે અને એમાં કોઈ પણ ભ્રષ્ટાચાર કે એવું થાય નહીં એટલા માટે આ એક આખો એક્ટ પસાર કરવામાં આવ્યો હતો કે શીખ ગુરુદ્વારા એક્ટ. અને એ પ્રમાણે આ શીખ સુધાર આંદોલન આગળ ચાલ્યું. અને એમાં પણ આપણે જો જોવું હોય તો એક આ આંદોલન સાંપ્રદાયિક આંદોલન નહોતું. આ સાંપ્રદાયિક આંદોલન હતું નહીં પણ આ શીખ સમાજને સુધારા માટેનું આંદોલન હતું. એના જે ધાર્મિક કાર્યો છે એમાં પણ સુધારો કરવા માટે અને સૌથી વધુ અગત્યનું આપણે કહીએ તો શીખ સમાજમાં આધુનિક વિચારોનું ઘડતર થાય આધુનિક વિચારોનું પ્રમાણ વધે અને આધુનિક શિક્ષણ મેળવે સમાજ એટલા માટે આ આખું શીખ સુધાર આંદોલન અને સિંહ સભાની સ્થાપના થઈ અને અકાલી આંદોલન થયું એવું પણ આપણે કહી શકીએ. ઓકે, ત્યાર પછી આપણે જોઈએ થિયોસોફિકલ આંદોલન. એટલે કે થિયોસોફિકલ આંદોલન છે એની સ્થાપના એ આંદોલન આખું કઈ રીતના થયું તો કે એક થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના થઈ. આ સ્થાપના આની અમેરિકામાં થઈ હતી અને કોણે કરી એ પણ આપણે જોઈએ. જો બે વિદેશી બુદ્ધિજીવીઓ હતા એણે આની સ્થાપના કરી આ સોસાયટીની થિયોસોફિકલ સોસાયટીની અને એનું નામ હતું એમાં પહેલા હતા H.P. બ્લાવાટસ્કી મેડમ H.P. બ્લાવાટસ્કી અને બીજા જે વિદેશી બુદ્ધિજીવી હતા એ હતા M.S. અલ્કાટ
एमएस अलकाट, आ बन्ने ज विदेशी लोको हता, विदेशी बुद्धिजीवी। आमने थियोसोफिकल सोसाइटी की स्थापना करी, अने आनी स्थापना कई जगह थी थी? सौप्रथम तो के 1875 में आनी स्थापना अमेरिका में थी। त्यार पछी आज अमेरिका में आनी स्थापना थी, अने आ थियोसोफिकल सोसाइटी थी एमनु मुख्यालय अमेरिका थी 1882 में, एटले के थोड़ा वर्षो पछी आमनु मुख्यालय मद्रास नी नजीक, मद्रास नी नजीक एक नाम छे शहर नु अडियार करीने, अडियार मा आनु मुख्यालय लई जवामां आव्यु। एटले आ स्लाइड खूब अगत्यनी छे के थियोसोफिकल सोसाइटी विशे कई पण प्रश्न पूछाय तो लगभग हुं एवुं कही शकुं के आ ज स्लाइड माथी पूछाय। एक तो एने स्थापना करनार बे व्यक्ति हता, विदेशीओ हता, मेडम एचपी ब्लावाटेस्की अने बीजा हता कर्नल एम एस अलकाट। आ बने आमनी स्थापना करी 1875 में अमेरिका में आनी स्थापना करी। त्यार पछी थोड़ा वर्षों पछी एटले के 1882 में आमनु मुख्यालय जे छे ए आनु हेडक्वार्टर ए मद्रास नी नजीक, भारत में मद्रास नी नजीक अडियार नामना स्थले लई जवामां आव्युं, अने त्यांथी आनु आखू थियोसोफिकल सोसायटी एटले के थियोसोफिकल आंदोलन चलावामां आव्युं। आ बन्ने लोको हता, मेडम एचपी ब्लावाटेस्की अने कर्नल एम एस अलकाट, आ बन्ने लोको भारतीय विचारोथी खूब प्रभावित हता, भारतीय विचारों थी। खूबज प्रभावित हता एवं आपणे कही शकीए। अने एमणे आ थियोसोफिकल सोसायटी छे एमना द्वारा एवं मानता था कि ईश्वरीय ज्ञान नो अने आध्यात्मिक हर्षोन्ना अने अंतर्दृष्टि द्वारा आ ईश्वरीय ज्ञान आपणे मेळवी शकीए छे। કે ઈશ્વરીય જ્ઞાન તમારે મેળવવું હોય તો આધ્યાત્મિકતા દ્વારા અને અંતર્દૃષ્ટિ દ્વારા તમે એમનું જ્ઞાન મેળવી શકો છો। અને જો આ થિયોસોફિકલ સોસાયટીના જે અનુયાયીઓ હતા મિત્રો, એ એવું માનતા હતા કે ધ્યાન, યોગ અને ચિંતન દ્વારા વ્યક્તિ પોતાના આત્માને परमात्मा साथे जोड़ी सके छे। जो आ मैडम एचपी ब्लावाटेस्की अने कर्नल एम एस अलकाट अने एना अनुयायीओ शुं मानता था कि ध्यान, योग अने चिंतन द्वारा व्यक्ति पोताना आत्मा ने परमात्मा साथे जोड़ी सके छे। एटले के आ भारतीय संस्कृति में बहु आशा राखता था। अने आमणे हिंदू धर्मना पुनर्जन्म અને કર્મ ઉપર વિશ્વાસ કર્યો, ખૂબ જ વિશ્વાસ કર્યો અને એમનો ખૂબ પ્રચાર પ્રચાર કર્યો આ થિયોસોફિકલ સોસાયટીએ। અને થિયોસોફિકલ સોસાયટી છે એમણે હિન્દુ ધર્મના જે જે જૂના ગ્રંથો છે, એટલે કે આપણે એમ કહી શકીએ કે જૂના વિચારો જેમાં સંગ્રહેલા છે, એ ઉપનિષદ, સાંખ્ય, યોગ અને વેદાંતને ખૂબ જ મહત્વપૂર્ણ બતાવ્યું। ઉપનિષદ એની પણ હું અહીંયા લખાણથી તમને સમજાવી દઉં, સાંખ્ય પછી યોગ અને વેદાંત, વેદાંતોને ખૂબ જ ઉપયોગી બતાવ્યા સમાજ માટે, ખૂબ જ ઉપયોગી બતાવ્યા। એટલે આપણે એવું ઇન્સોર્ટ કહી શકીએ કે જે આ બંને લોકો હતા અને એના જે અનુયાયીઓ હતા થિયોસોફિકલ સોસાયટીના, એ બધા જ અનુયાયીઓ ભારતીય સંસ્કૃતિમાં જે ઋષિમુનિઓની સંસ્કૃતિ છે એમાં ખૂબ જ વિશ્વાસ ધરાવતા હતા એવું આપણે કહી શકીએ। પછી આ થિયોસોફિકલ સોસાયટી જ્યારે કર્નલ અલકાટનું 1907 અવસાન થયું, ત્યાર પછી આમનું અધ્યક્ષતા એક પાશ્ચાત્ય મેડમ હતા એમણે સંભાળ્યું, અને ખૂબ વેલ નોન એ પહેલાં રહી ચૂક્યા છે સ્વાતંત્ર્ય સેનાની, એનું નામ હતું એની બેસન્ટ। આનું આપણે આગળ ભણવાના છીએ હોમ રૂલ આંદોલન વખતે। એની બેસન્ટ નામના એક આધુનિક નારી હતા, એમણે આની અધ્યક્ષતા સંભાળી થિયોસોફિકલ સોસાયટીની 1907 પછી।
त्यार पछी एनी बेसंट ज्यारे आना अध्यक्ष हता अध्यक्षता हता त्यारे आ सोसायटीए खूब ज लोकप्रियतामां वधारो थयो अने आमना अनुयायीओ जे हता एमां पण खूब वधारो थयो अने एनी बेसंटे 1993 भारत आव्या हता। आनी पण आपणे थोड़ी हिस्ट्री जोईए कि 1993 आ एनी बेसंट जे छे ए भारतमां आव्या हता અને 1907 આમની સાથે જોડાને અને આને અધ્યક્ષતા બન્યા હતા થિયોસોફિકલ સોસાયટીની। આ એની બેસન્ટ છે એમના ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા માટે બનારસમાં જે સેન્ટ્રલ હિન્દુ સ્કૂલ આવેલી છે એમાં ખૂબ જ એણે એને એની સાથે જોડાયેલા રહ્યા અને એમની પ્રગતિ માટે ભરસક પ્રયત્નો કર્યા। સેન્ટ્રલ હિન્દુ સ્કૂલ એનું પણ હું એ નામ લખીને ઉલ્લેખ કરી દઉં એટલે ઇન ફ્યુચર તમને કામ આવે કે સેન્ટ્રલ હિન્દુ સ્કૂલ જે છે એને વિકસાવવા માટે એની બેસન્ટે ખૂબ પ્રયત્નો કર્યા સેન્ટ્રલ હિન્દુ સ્કૂલને। અને એ જ સ્કૂલ આગળ જતા ક્યાં નામે ઓળખાણી તો કે વિશ્વવિદ્યાલય બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય તરીકે ઓળખાણી એટલે એમાં પણ એનો ખૂબ અગત્યનો ફાળો હતો એનો વિકાસ કરવામાં। પછી જે એની બેસન્ટ હતા એમને સ્ત્રી શિક્ષણ ક્ષેત્રમાં પણ આને ખૂબ જ સારું કામકાજ કર્યું। એની બેસન્ટે સ્ત્રી શિક્ષણનો ખૂબ જોરદાર પ્રચાર કર્યો એવું પણ આપણે કહી શકીએ। પછી આ જે થિયોસોફિકલ સોસાયટી છે મિત્રો એના વિશે એવું કહેવાય છે કે આમણે પ્રાચીન હિન્દુ ધર્મની સંસ્કૃતિ ઉપર ખૂબ ભાર દીધો એટલે એમણે હિન્દુ ધર્મના જે વિચારો છે પ્રાચીન હિન્દુ ધર્મના યોગ સાંખ્ય વેદાંત ઉપનિષદ એ વિચારોને આપણે સમાજમાં વધારે વધારે સમાજના લોકો એને અનુસરે અને ખૂબ સારું કર્મ કરે આ સમાજમાં રહીને અને જે ભારતીય સંસ્કૃતિ છે જે ઋષિમુનિઓની સંસ્કૃતિ છે એને અનુસરણ કરે એવું આ લોકોએ પ્રચાર કર્યો થિયોસોફિકલ સોસાયટી એવું આપણે કહી શકીએ। ઓકે તો મિત્રો અહીંયા આપણે આ લેક્ચરને પૂરો કરીએ છીએ અને આગળ હવે આપણે મળીશું સ્વતંત્રતાના સંગ્રામ એટલે કે જે આપણે સ્વતંત્રતા બ્રિટિશ ભારત પહેલાં ઓળખાણતું હતું અને બ્રિટિશનું જે રાજ હતું એનાથી છૂટવા માટે આપણે ક્યાં ક્યાં આંદોલનો કર્યા એનો હવે આપણે આગળના લેક્ચરોમાં અભ્યાસ કરીશું। અત્યારે હવે આપણે અહીંયા સમાજ સુધારકો તરીકેના જેટલી જેટલી સંસ્થાઓ હતી જેટલા જેટલા વ્યક્તિ હતા જેટલા જેટલા મહાપુરુષો હતા એ બધા જનો અભ્યાસ આપણે આ લેક્ચર સુધીમાં લગભગ મેં બધા જ સમાજ સુધારકોને કવર કરવાની કોશિશ કરી છે અને બધા જ આમાં લગભગ આવી જાય છે એટલે હવે આપણે આગળ જ્યારે અભ્યાસ કરીશું ત્યારે સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે આપણે અભ્યાસ કરીશું। ઓકે આ લેક્ચર જોવા બદલ આપ સૌનો ખૂબ આભાર। તો મિત્રો કેવો લાગ્યો આ વિડીયો લેક્ચર? આ વિડીયો લેક્ચરને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો।